કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ છે ને મજામાં જ રહેવાનું. તો આજનો છે જૂન મહિનાના રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય મહત્વના દિવસો, દિવસ, સપ્તાહ અને વર્ષ, યર્સ, ડે અને વીકલી વિશે માહિતી મેળવવાની છે. તો મિત્રો, તમે એમાં પહેલી વખત આવ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. દરેક વસ્તુ ફ્રી જ છે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી કે આમાં છે જૂન મહિના વિશેની. તો રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય મહત્વના દિવસો, તારીખ અને કયા નામથી ઉજવવામાં આવે છે તે. 1 જૂન કયા નામથી ઉજવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય બાળ દિવસ. શું છે? 1 જૂન આંતરરાષ્ટ્રીય બાળ દિવસ. અને વિદ્યા વિગોરી નીલકંઠ જયંતિ પણ ઉજવવામાં આવે છે, આંતરરાષ્ટ્રીય બાળ દિવસ. અને વર્લ્ડ મિલ્ક ડે તરીકે પણ ઉજવવામાં આવે છે 1 જૂન. ત્યાર પછી 5 જૂન કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? કયા નામથી ઉજવાય છે? વિશ્વ પર્યાવરણ દિવસ. મોસ્ટ એમપી આ પૂછે કે વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 5 જૂને. ત્યારે 6 નંબર 6 જૂન કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? 6 જૂન તો ડૉક્ટર જયંત ખત્રીની પૂર્ણતિથિ. કોણ છે? 6 જૂને ડૉક્ટર જયંત ખત્રીની પૂર્ણતિથિ. અને વચ્ચે એક 8 જૂન આવે છે. 8 જૂન વિશ્વ સમુદ્ર દિવસ. શું છે? વિશ્વ સમુદ્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે 8 જૂન. 9 જૂન વિશે માહિતી મેળવે કે 9 જૂને કયા દિવસ ઉજવવામાં આવે છે? તો કવિ કલાપીની પૂર્ણતિથિ છે. કવિ કલાપીની પૂર્ણતિથિ ક્યારે ઉજવવામાં આવે છે? તો 9 જૂને કવિ કલાપીની પૂર્ણતિથિ ઉજવવામાં આવે છે. 10 જૂન 10 જૂને કયા દિવસ તરીકે ઉજવાય છે? તો વિશ્વ ભૂગર્ભ જળ દિવસ. વિશ્વ ભૂગર્ભ જળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ રીતના પણ ઘણી વખત સવાલ પૂછાય છે કે વિશ્વ ભૂગર્ભ જળ દિવસ તરીકે કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો 10 જૂને. ત્યાર પછી 12 નંબર 12 જૂન કયા દિવસ તરીકે હોય છે? બાળ શ્રમ વિરોધ દિવસ. એટલે બાળ શ્રમ એટલે વિશ્વ બાળ મજૂર વિરોધ દિવસ, એટલે બાળ શ્રમ તરીકે ઓળખાય છે. અને વિશ્વ કયું છે? વિશ્વ બાળ મજૂર દિવસ તરીકે પણ ઉજવાય છે 12 જૂન. ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવાય છે. કયો છે? 14 જૂન વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 15 જૂન કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? 15 જૂન મેઘના કાંટા દિવસ. 15 જૂન મેઘના કાંટા દિવસ. અને વિશ્વ વિકલાંગ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. વિશ્વ વિકલાંગતા દિવસ 15 જૂને ઉજવવામાં આવે છે. ત્યાર પછી 17 જૂન ખાઈ ગયું. 17 જૂન વિશ્વ રણ વિસ્તાર દિવસ અને દુષ્કાળ રોકથામ દિવસ. કે છે 17 જૂન કયો દિવસ છે? વિશ્વ રણ વિસ્તાર દિવસ ને દુષ્કાળ રોકથામ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 18 જૂન કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો ગોવા ક્રાંતિ દિવસ. કયો છે? ગોવા ક્રાંતિ દિવસ 18 જૂન. 20 જૂન તરીકે કયા દિવસ ઉજવાય છે? વિશ્વ શરણાર્થી દિવસ. કયો છે? વિશ્વ શરણાર્થી દિવસ. 21 જૂન કયા દિવસ તરીકે ઉજવાય છે? એન્ટાર્કટિક દિવસ છે. વિશ્વ સંગીત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને લાંબામાં લાંબો દિવસ ખાજો 21મી જૂન લાંબામાં લાંબો દિવસ 23 કલાક અને 22 મિનિટનો આ દિવસ હોય છે 21મી જૂન. એવી રીતના સવાલ પૂછ્યો કે લાંબામાં લાંબો દિવસ કઈ તારીખે હોય છે? તો 21મી જૂને લાંબામાં લાંબો દિવસ હોય છે. કેટલી કલાકનો હોય છે? તો 23 કલાક અને 22 મિનિટ હોય છે. ત્યાર પછી 23 જૂન કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? વિશ્વ ઓલિમ્પિક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 23 વિશ્વ ઓલિમ્પિક દિવસ. અને બીજું શ્યામા પ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ છે અને વિશ્વ વિધવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે 23 જૂને. અને 25 જૂને એક દિવસ છે. 25 જૂને સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટર્ડ હસ્તાક્ષર દિવસ ઉજવવામાં આવે છે. 26 જૂને કયા દિવસ તરીકે ઉજવાય છે? તો સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટર્ડ 25 જૂને 26 જૂને છે. અને માંદક પદાર્થ વિરોધ દિવસ ઉજવવામાં આવે છે. 27 જૂને વિશ્વ ડાયાબિટીસ દિવસ ઉજવવામાં છે. 27 જૂને વિશ્વ ડાયાબિટીસ દિવસ ઉજવવામાં આવે છે. 29 જૂન કયા દિવસ તરીકે છે? રાષ્ટ્રીય સાંકેતિક દિવસ. અને
પ્રોફેસર પીસી મહાનોબિયસનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. 31મી જૂન સંથાલન હુલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, કેવો લાગ્યો તમને અમારા વિડીયો? ગમ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ. આભાર. જય શ્રી કૃષ્ણ.